માઇક્રોસોફ્ટ વર્ડની અંદર ઇન્ડિયન રૂપી સિમ્બોલ, જે રૂપિયાનો સિમ્બોલ છે, એ સિમ્બોલ જો આપણે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર સિમ્બોલ લેવો છે અને આપણી પાસે રૂપીસના ફોન્ટ નથી, તો એના માટે શોર્ટકટ કી છે Ctrl+Alt+4 દબાવો એટલે ઇન્ડિયન રૂપીસનો સિમ્બોલ આવી જશે. જોઈએ કેવી રીતે. તો સૌથી પહેલા આપણે દબાવશું કંટ્રોલ, ત્યારબાદ દબાવશું અલ્ટર અને ત્યારબાદ દબાવશું 4. ફરીથી Ctrl+Alt+4 આટલું દબાવવાથી ઇન્ડિયન રૂપીસ સિમ્બોલ આવી જશે. ફરીથી જોઈએ, Ctrl+Alt+4 દબાવવાથી ઇન્ડિયન રૂપીસ સિમ્બોલ આવી જશે. Ctrl+Alt+4. તો મિત્રો, જો તમારી પાસે ઇન્ડિયન રૂપીસ સિમ્બોલ ના હોય અને તમારે શોર્ટકટ કીથી લેવો હોય તો Ctrl+Alt+4 થી તમે લઈ શકો છો. થેન્ક યુ.